Okay, good morning once again, everyone. ચાલો પ્રીવિયસ આપણે જ્યારે ઓફલાઈન મળ્યા હતા ત્યારે બધાને એક ટાસ્ક આપ્યું હતું, એમાં બધાનું સ્ટેટસ શું છે એ પહેલાં તો કયો, કેટલું થયું છે, નથી થયું, ક્યાં પહોંચ્યા. અક્ષ, તમે કયો છો, તમારાથી સ્ટાર્ટ કરીએ. સર એમાં એક એરર આવે પ્લેસ ફાઉન્ડ નથી થતું, બાકી બધું થઈ ગયું હતું. એટલે વ્યૂ નથી થતું, એટલે આપણે રીડાયરેક્ટ થઈ ને પેજ ફાઉન્ડ નથી આવતું, એટલે કઈ એરર રહી છે. ઓમ થઈ ગયું બધે ડેટાબેઝમાં તમે કીધું હતું ને કરવાનું શોર્ટ ડિલીટ કરવાનું. અને જે આપણે શું કહેવાય હેડરમાં લિંક્સ મૂકી અને વિઝ્યુઅલી આ ઈ થઈ ગયું. થઈ ગયું છે. ઓકે, તો જોઈજો. હજી નેક્સ્ટ લેક્ચર સુધી તમે જો એરર સોલ્વ કરી શકો તો કરજો, નહીં તો નેક્સ્ટ લેક્ચરમાં મને દેખાડજો, આપણે જોઈ લઈશું. હા, આપું છું. અર્પણ, તમારે કેટલું થયું? એ જાવામાં સારી નીકળે છે. સ્વિગી હોય છે લોગિન કરીને પછી. દીક્ષિત, કેટલું થયું છે તમારું સ્ટેટસ? દીક્ષિત હોઈ ગયો છે કે? અરે ના ના સર, જાગુ. હા, બોલો. મને હમણાં નહીં સર. હા હા, શું થયું, સ્ટેટસ શું છે? એ સર લિંક ને એ બધું મુકાઈ છે, પણ સર એમાં એવું ડેટાબેઝમાં છે ને ફેચ કરવામાં એક એરર આવે છે. એમાં જે આપણે કોમ્પેક્ટમાં જે વેરિયેબલ મોકલી ને તો ઈ અનડિફાઈન્ડ દેખાડે છે. કોમ્પેક્ટમાં વેરિયેબલ મોકલો એ તમારા વ્યૂ પેજમાં વ્યૂ ગ્લેડ પેજ છે એમાં. હા, અનડિફાઈન્ડ દેખાડે છે તેમાં. વેરિયેબલ મોકલો છો કોમ્પેક્ટમાં, એમાં ડોલર સાઇન સાથે નથી મોકલતા ને? ના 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 ના, ડોલર નથી રાખતો. એમાં દીક્ષિત હા, વેબમાં છે ને તો કદાચ કંટ્રોલર કોલ નહીં કરાયું હોય એટલે ઘણી વાર એવું થાય છે. એટલે ના, મેં છે ને એમાં વચ્ચે કંટ્રોલર ઇન્ક્લુડ કર્યું જ નથી, સીધું રાઉટ ની અંદર ફંક્શન કરીને જ મોકલ્યું છે. હા, એટલે એમાં જ કહું છું, તું છે ને એ જે ફંક્શન વાળું તું જે છે ને ઈ કંટ્રોલરમાં કરી નાખ, કંટ્રોલરમાં ફંક્શન બનાવીને, અને કંટ્રોલરને રાઉટમાં કોલ કરાવીશ ને એટલે થઈ જશે. હા, એવી રીતે મેં ટ્રાય કરી હતી પણ થયું નતું. જો હાલ તો ભેગા થાવ કમ્પ્લીટ. હા, ઓકે, તો કેટલા લોકોને થઈ ગયું છે? કોઈને થઈ ગયું છે? મારે કમ્પ્લીટ. સર અપડેટનું બાકી છે, બાકીનું ઓલમોસ્ટ કમ્પ્લીટ. ઓકે, અને બધામાં ડેટા છે એ ડાયનેમિકલી ફોર્મથી યુઝર પાસેથી લ્યો છો યસ એ રીતના? યસ યસ. ઓકે, તો એક કામ કરો, નેક્સ્ટ આપણો લેક્ચર જ્યારે પણ આવે ત્યાં સુધીની રાખવું ડેડલાઇન, બરાબર? ત્યારે બધા લોકોએ પોતાની સ્ક્રીન પ્રેઝન્ટ કરી અને બતાવવાનું છે, બરાબર? ત્યાં સુધી છે એ જોઈજો, કરવાની ટ્રાય કરો. અને કોઈને કાંઈ ક્વેશ્ચન કે ક્વેરી હોય તો આપણા લેક્ચર કમ્પ્લીટ થાય અથવા તમારું ટાઈમ ટેબલ કમ્પ્લીટ થાય પછી આપણે નક્કી કરીએ, ત્યારે આપણે સોલ્વ કરી નાખીએ, બરાબર? એટલે નેક્સ્ટ લેક્ચર સુધીમાં તો બધા લોકોને રેડી જ હોય એવું રાખીએ, બરાબર? ગર્લ્સ બોયઝ બધા લોકો. તો હવે નેક્સ્ટ છે એ તમે એની ઉપર છે પેરેલલ વર્ક કરો. આપણે છે એ એલોક્વન્ટ રિલેશનશિપ ઉપર છે એ આપણે ડિસ્કશન સ્ટાર્ટ કરીએ, બરાબર? તો લેટ મી સ્ટાર્ટ એલોક્વન્ટ રિલેશનશિપ. બુક્સ બધી છે એ તમને મેં એકવાર ગૂગલ ક્લાસરૂમમાં સેન્ડ કરેલી છે. એમાંથી આ લારાવેલ સ્ટાર્ટરની બુક છે, એમાંથી એલોક્વન્ટ રિલેશનશિપ છે એ મેં સ્ટડી કરી છે, અને મટીરિયલ છે ખૂબ ઇઝી લેંગ્વેજમાં આમાં લખેલું છે. તો એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂથી છે એ મટીરિયલ તમે આમાંથી રિફર કરી શકો છો. સો એલોક્વન્ટ રિલેશનશિપ, there are many types of eloquent relationship, but we are going to learn these three basic types of eloquent relationship: one to one, one to many, many to many relationships. હવે એલોક્વન્ટ રિલેશનશિપ એટલે શું છે એ પહેલાં આપણે સમજવાનું સ્ટાર્ટ કરીએ.
અને આ બુકમાંથી આપણે સ્ટડી કરીએ છીએ. દેટ ડઝન્ટ મીન કે લારાવેલ ડોક્સ છે એ પ્રોપર નથી. લારાવેલ ડોક્યુમેન્ટેશન છે તો ઓલવેઝ માસ્ટર જ છે. ઓલવેઝ દેટ ડોક્યુમેન્ટ્સ એક્સેલ્સ. બટ મેની અ ટાઈમ્સ ઇટ હેપન દેટ જે ફ્લોમાં આપણને સમજવાની ટેવ હોય એ ફ્લો છે એ લારાવેલ ડોક્સમાં ન હોય. એટલા માટે છે એ આ બુકમાંથી આ પર્ટિક્યુલર ટોપિક સમજું છું. અધરવાઇઝ we'll get the more information from Laravel doc, only Laravel docs website. હવે એલોક્વન્ટ એટલે શું એ તો આપણે જોયું કઈ રીતના, તો કે એલોક્વન્ટમાં ઇન્સર્ટ અને ઇન્સર્ટ અપડેટ નહીં પણ ઇન્સર્ટ ડિલીટ અને વ્યૂ ઓપરેશન જોઈને, બરાબર. એટલે સિલેક્ટ ક્રડમાંથી એક અપડેટ અને એના સિવાય ત્રણેય ઓપરેશન છે એ આપણે એલોક્વન્ટથી જ આપણા પ્રોજેક્ટ છે એમાં એસ્ટાબ્લિશ કર્યા છે, જેમાં આપણે પ્રિવિયસલી જે પ્રોજેક્ટ કરતા હતા. એલોક્વન્ટ રિલેશનશિપ કમ્પ્લીટ થઈ જાય પછી આપણે એ પ્રોજેક્ટ ઉપર ફરીથી રીડિરેક્ટ થઈને અપડેટ ઓપરેશનને કોઈ એક પેજમાં કમ્પ્લીટ કરશું. મને યાદ છે ત્યાં સુધી એ પ્રોજેક્ટમાં મેં તમને બધાને ન્યૂઝ ફીડ ઓપરેશન છે એ ન્યૂઝ ફીડ પેજ છે ડિઝાઇન કરવાનું કીધું છે. તો એ બધા લોકો પેરેલલી પેજ અથવા તો એના જેવું સિમિલર તમારું કોઈ પ્રોજેક્ટ તમે પોતાની રીતના કરતા હોય તો પેજ ડિઝાઇન કરવાનું સ્ટાર્ટ રાખજો, કન્ટિન્યુ રાખજો. Now let us see what is Eloquent relationship. Eloquent is Laravel's native active record implementation. It built upon Laravel's Fluent query builder. Due to the way in which Eloquent operates with Fluent, complex queries and relationships are easy to describe and understand. બરોબર. તો એક ક્વેરી બિલ્ડર છે. ઘણા બધા મોડર્ન ફ્રેમવર્ક અત્યારે આવે છે ને એમાં યુ ડુ નોટ હેવ ટુ રાઇટ ધ એક્ઝેક્ટ એસક્યુએલ ક્વેરીઝ. તો એ પોતાની નેટિવ જે ફ્રેમવર્ક લેંગ્વેજ હોય એ લેંગ્વેજમાં છે એ તમને અમુક ઓબ્જેક્ટ ઓરિએન્ટેડ લેંગ્વેજમાં છે એ સ્ટેપ્સ કરવાનું કહે. એન્ડ દેટ ઓબ્જેક્ટ ઓરિએન્ટેડ લેંગ્વેજ steps is going to be converted into SQL query. તો જે કન્વર્ટ કરવાનું કામ કરે છે એને ક્વેરી બિલ્ડર કહે છે. બરાબર. ક્વેરીને તમારી ઓઓપી લેંગ્વેજમાંથી બિલ્ડ કરી આપે. સો લારાવેલ છે એનું જે આ ક્વેરી બિલ્ડર એન્જિન છે એને ફ્લુઅન્ટ ક્વેરી બિલ્ડર કહે છે. બરાબર. તો આ ફ્લુઅન્ટ ક્વેરી બિલ્ડરના બેઝમાં રાખીને એલોક્વન્ટ લારાવેલ છે એલોક્વન્ટ એને ડેવલપ કર્યું છે. એક જ મિનિટ. ઓકે. નથી. આઈ થિંક મેં એક ફિગર છે એ સમજાવવા માટે ડ્રો કરી હતી બટ મળતી નથી એટલે કદાચ નથી. તો જે એલોક્વન્ટ મોડેલ છે એ લારાવેલનું, બરોબર, એ કઈ રીતના, તો કે બેઝમાં છે એ આ ફ્લુઅન્ટ ક્વેરી બિલ્ડર છે એનો યુઝ કરે છે.
બરાબર. એટલે બેઝમાં છે એ આ ફ્લુઅન્ટ ક્વેરી બિલ્ડર છે. બરાબર. અને આ છે એ સપોઝ આપણે કહીએ કે એલોક્વન્ટ છે. તો એલોક્વન્ટ છે એ બેઝમાં એની ફંક્શનાલિટી પૂરી પાડવા માટે આ ફ્લુઅન્ટ ક્વેરી બિલ્ડરનો યુઝ કરે છે. એલોક્વન્ટ છે એ ઓઓપી લેંગ્વેજમાં જ કંઈક લખે છે. બરાબર. દાખલા તરીકે તમે પ્રોજેક્ટમાં આપણો જે આ પ્રોજેક્ટ છે એમાં જોઈએ તો where we used the eloquent, તો મોસ્ટ પ્રોબેબલી કંટ્રોલર્સની અંદર આપણે છે બરાબર આ યુઝ કર્યું, જેમ કે આ ટેકનોલોજી કંટ્રોલર છે. ધીસ ઇઝ એલોક્વન્ટ કોલ. બરાબર. આ ટેકનોલોજી ટેબલ અને આપણે છે એ કોલન કરીને ઓલ કરીએ તો આ છે એ એલોક્વન્ટ કોલ છે. હવે એકચ્યુઅલમાં જ્યારે આપણે એલોક્વન્ટ કોલ કરીએ તો આ બેકએન્ડમાં લારાવેલ છે એ ફ્લુઅન્ટ ક્વેરી બિલ્ડરને આ સિન્ટેક્સ આપે. આ જે કોડ લખ્યો છે દેટ હેઝ બીન રિટન ઇન લારાવેલ્સ ઓબ્જેક્ટ ઓરિએન્ટેડ પ્રોગ્રામિંગ લેંગ્વેજ. આને છે એ આવી રીતના કન્વર્ટ કરી નાખે. સિલેક્ટ સ્ટાર ફ્રોમ ટેકનોલોજી ટેબલ. તો આ જે આખી સિન્ટેક્સ છે બરોબર, એને એ છે ઇક્વિવેલન્ટ એસક્યુએલ ક્વેરીઝમાં કન્વર્ટ કરે એલોક્વન્ટની જે સિન્ટેક્સ છે. That has been done using this fluent query builder. And as I have said, most of the modern framework has its own query builder, which does the user's task very easy. So you do not have to write the query in native language. You have to be familiar with the syntax that how I have to write particular queries using Eloquent. તો એવી જ રીતના જો આ જે છે save, બરાબર, so it will fire the query of insert. બરાબર. તો આ રીતના છે એ તમે ઇન્સર્ટ, અપડેટ અને ડિલીટ બધા જ ઓપરેશન છે, ક્રડ ઓપરેશન્સ છે, જોઈન ઓપરેશન્સ છે ડેટાબેઝના, એ એલોક્વન્ટથી કરી શકો છો. Active record implementation word હવે શું કહે છે? Active record is a design pattern that describes an object-oriented way of interacting with your database. So you are interacting with your database but using object-oriented model or object-oriented way. So if you observe કે જો આપણો સપોઝ પ્રોજેક્ટ છે, આ જે અત્યારે હું સમજાવું છું બરોબર, એ આ રીતના ડિટેલિંગમાં છે બહુ ઓછી જગ્યાએ સમજવા મળશે. This is a though theoretical part, but this theoretical part will help you out to design your code. બરોબર. તો જો તમે અહીંયા આ મોડેલ્સમાં જેટલા પણ ટેબલ્સના જોશો તો એ બધા PHP પેજ હશે, રાઈટ? Suppose this technology table is a PHP page and you see over here તો એનો એક ક્લાસ, બેઝ ક્લાસ હોય છે ટેકનોલોજી ટેબલ્સનો, બરોબર. અને બેઝ ક્લાસ છે એને મોડેલ બેઝ ક્લાસે એક્સટેન્ડ કર્યો છે. એટલે મોડેલ બેઝ ક્લાસની બધી ફંક્શનાલિટી તમને તમારા યુઝર ડિફાઇન્ડ ક્લાસમાં મળશે. Now when you create the object of this class technology table over here in technology controller like this, so this particular class or object is directly pointing out to one particular row of the database. એટલે આપણો જે આ ડેટાબેઝ છે PHP my admin, બરોબર, અને એમાં આપણે ટેકનોલોજી ટેબલ્સમાં જોઈએ તો એનો ઓબ્જેક્ટ, બરોબર, એ એક ઓબ્જેક્ટ છે એ આ ટેકનોલોજી ટેબલ ડેટાબેઝની એક પર્ટિક્યુલર જે આ રો છે સિલેક્ટેડ એને પોઈન્ટ આઉટ કરે છે. અને એને આપણે એરો ઓપરેશન કરી આ રીતના જ્યારે લખીએ છીએ, બરાબર, ટેકનોલોજી ટેબલ એરો ટેક હેડિંગ,
એટલે કે એની કોલમનું નેમ, બરાબર. So this is the way of accessing SQL database using object oriented way. So this is an interfacing of object oriented way to your database. This is called active record. Right? For example, your database user table contains rows, and each of these rows represents a single user of your site. બરોબર, તો એક રો છે, સપોઝ યુઝર્સ ટેબલ્સ પણ આપણી પાસે છે જ. there is no database, let us say technology tables જ જોઈએ. તો એક ટેકનોલોજી ને રિપ્રેઝેન્ટ કરે છે એક રો, and that can be accessed using a single object of its type, જેમ કે આ ઓબ્જેક્ટ આપણે અહીંયા બનાવીએ છીએ. Your user model is a class that extends the Eloquent model class. એટલે કે હરેક મોડેલ છે એમાં Eloquent ફંક્શનાલિટી કઈ રીતના અવેલેબલ છે, because it extends the Eloquent. તો જો તમે અહીંયા આમાં જાશો અને અહીંયા જોશો તો જો અહીંયા એ Eloquent ક્લાસને યુઝ કરે છે. So if you go to this model, your class extends model and model extends Eloquent. એ રીતના Eloquentની ફંક્શનાલિટી આપણને છે હરેક ડેટાબેઝમાં પરફોર્મ કરવા મળે છે. When you query a record from your database, an instantiation of your user model class is created and populated with the information from the database. એટલે કે એનો એક ઇન્સ્ટન્સ બને છે, ઇન્સ્ટન્સ એટલે ઓબ્જેક્ટ, and populate, that means it will gather a data, બરોબર, from database અને એને છે અહીંયા રિટર્ન કરે છે. જેમ કે તમે જે રીતના આમ લખો છો, સો આની અંદર એ ડેટાબેઝના હરેક કોલમને એઝ અ વેરિયેબલ તરીકે પોપ્યુલેટ કરે છે અને અહીંયા રિટર્ન કરે છે. That is why you are able to write down this and assign the data. બરોબર. So this is what is active record. અહીંયા છે સેમ વસ્તુ છે, અહીંયા સમજાવવાની ટ્રાય કરી છે કે આ યુઝર ટેબલ છે, બરોબર, એમાંથી આ એક રેકોર્ડ છે. It describes one instance or object of your user table. બીજો રેકોર્ડ છે એ second object or instance. A distinct advantage of active record is that your data and the business logic that is related to the data are housed within the same object. બરાબર, એટલે કે એ જ ઓબ્જેક્ટની અંદર એ ડેટા છે અને બિઝનેસ લોજિક છે. બિઝનેસ લોજિક that means the functions which we are going to perform on that data. For example, it's typical to store the user's password in your model as a hash to prevent it from being stored as a plain text. So we are storing the data as well as we are also performing the hash or encryption on the typical data. It's also typical to store the method which creates this password hash with your users class. So we are also defining the method for encrypt that password, and same way we are storing that password in the same model. So this is happened in the background. બરાબર, તો રિલેશનશિપ આપણે સ્ટાર્ટ કરીએ પહેલા અને વધારે ક્લિયરલી સમજવા માંગીએ છીએ, એટલા માટે હું 1-to-1 બરાબર રિલેશનશિપ છે એ સમજવું એ પહેલા આ બધી લાઈનને 1-to-1 તમારી સામે એક્સપ્લેન કરું છું. Another powerful aspect of active record pattern is the ability to define relationship between models. હવે આપણે રિલેશનશિપને આપણે સમજવાની સ્ટાર્ટ કરીએ. શું તો કે આપણે એક મોડેલથી બીજા મોડેલ વચ્ચે શું રિલેશનશિપ છે, that is also we can easily demonstrate using this active record method. Imagine that you are building a blog site, બરોબર, and your user are author
who must be able to post their writings. એટલા માટે મેં કીધું હતું કે eloquent relationship છે એ સમજવી પડશે પહેલા before you jump into the writing a blog website, because બ્લોગમાં છે એ આની બહુ સરસ એક્સરસાઇઝ થાય છે ટુ અન્ડરસ્ટેન્ડ ધી eloquent relationship. એટલે એમ કહે છે કે સપોઝ તમારે એક બ્લોગની વેબસાઇટ બનાવો છો અને એમાં એક યુઝર્સ છે બ્લોગનો, બરોબર, who is author of writing your post on your blog. Using an active record implementation, you are able to define the parameters of the relationship. બરોબર, કે કોઈ પર્ટિક્યુલર પોસ્ટ છે એ કયા ઓથરની છે, એટલે કે ઓથર અને પોસ્ટ બ્લોગની વેબસાઇટ છે એની વચ્ચે કયા ટાઈપની રિલેશનશિપ છે એ એક્ઝિસ્ટ કરે છે, દેટ યુ કેન ડિફાઇન યુઝિંગ ધીસ એક્ટિવ રેકોર્ડ ઇમ્પ્લિમેન્ટેશન. ઓફકોર્સ આને ડિટેલમાં છે એ આપણે જેમ જેમ ઇમ્પ્લિમેન્ટ કરશું એમ સમજશું. The task of maintaining this relationship is then simplified dramatically. Simple code is the easy code to change. Difficult to understand code is the easy code to break. એક સ્ટેટમેન્ટ, સરસ સ્ટેટમેન્ટ અહીં આપ્યું છે. તો આ એક્ટિવ રેકોર્ડ ઇમ્પ્લિમેન્ટેશનથી તમે રિલેશનશિપને બહુ ઇઝીલી મેન્ટેન કરી શકો છો, બરોબર. Dramatically you can see that if you do the same thing using native SQL queries, it is difficult to understand, બરોબર, but using eloquent code, very neat and clean and easy to understand code is written. For example, તમે આ જો, this is equivalent to insert query, બરોબર, પણ આ કોડ છે એકદમ નીટ એન્ડ ક્લીન, યુ કેન ઇઝીલી અન્ડરસ્ટેન્ડ before you understand the insert operation happens, બરોબર. Likewise, see this code. Before you understand that I am firing actually the select query or view query, it happens. So you do not have to be that much precise in writing SQL queries when you are using this eloquent model. That is why the word dramatically is used over here. It is extremely simplified. Using the predefined function, you are able to perform all the queries. બરાબર, હવે આપણે છે વન ટુ વન રિલેશનશિપને સમજીએ. ઓફકોર્સ યુ કેન રીડ ધીસ ઇઝ રિલેટેડ ટુ ધીસ ઓનલી, બરાબર. પણ હવે આપણે વન ટુ વન રિલેશનશિપ કઈ રીતના ઇમ્પ્લિમેન્ટ કરી શકીએ એ સમજવાનું સ્ટાર્ટ કરીએ, બરાબર. આજે કદાચ છે વન ટુ વન રિલેશનશિપ કમ્પ્લીટલી પૂરી ન થાય, પણ આ એક થિયોરિટિકલ બેઝ છે એ પ્રોપરલી સમજવાની ટ્રાય કરજો. મને કોઈ ક્વેશ્ચન થાય તો પૂછજો. હવે વન ટુ વન રિલેશનશિપ, હવે આને સમજવા માટે અહીંયા એક્ઝામ્પલ દીધું છે. ફોર એક્ઝામ્પલ, આપણા ડેટાબેઝમાં એક યુઝર ટેબલ છે એન્ડ અનધર ઇઝ અ પાસપોર્ટ ટેબલ, બરાબર. તો યુઝર અને પાસપોર્ટ ટેબલ વચ્ચે છે કયા ટાઈપની રિલેશનશિપ હશે? તો કે યુઝર ટેબલમાં સપોઝ લેટ અસ સે એક આઈડી ફિલ્ડ છે, યુઝર આઈડી, અને એક યુઝરના નેમ માટેનું ફિલ્ડ છે. તો હરેક યુઝરને, every user is having a unique one passport, right? કે એક યુઝર છે ને મોર દેન વન પાસપોર્ટ હશે. શું લાગે? એક જ હોય.
હેલો, અવાજ આવે છે? બધા લોકો કનેક્ટેડ છે ને? નીકળી ગયા બધા તો સર. નીકળી ગયા? મને તો 10 લોકો દેખાડે છે અત્યારે. એકચ્યુઅલી અહીંયા લાઈટ વહી ગઈ હતી એટલે. હલો. એક તો જવાનો હોય સર. હે? સર 2-3 જવાના પણ છે. જવાના છે ને, એ તો મેં કીધું ને. એ લોકો તો આરામમાં છે અત્યારે. ફર્સ્ટ લેક્ચર થી સોફ્ટવેર એન્જિનિયરિંગ નો આમ ડોઝ એવો વયો ગયો ને કે હવે એ કોમામાં વયા ગયા બધા. તો આપણે કન્ટિન્યુ કરવું છે હજી 5-10 મિનિટ જેવું છે તો? એમ કયો એમ તમે સર. કરીએ એમ એટલીસ્ટ એક પોઈન્ટ આપણે પહોંચી જાય, બરોબર? હાલો. તો આપણે વાત કરતા હતા એ 1-to-1 રિલેશનશિપને સમજવાની. તો શું લાગે છે આ યુઝર અને પાસપોર્ટ વચ્ચે જે રિલેશનશિપ છે, પાસપોર્ટ છે, એ 1-to-1 રિલેશનશિપ છે કે વન યુઝર હેવ મેની પાસપોર્ટ? શું લાગે છે? 1-to-1 યુનિક પાસવર્ડ હશે બધા પાસે. હા, બધા પાસે છે યુનિક પાસપોર્ટ હશે, બરોબર. તો હવે જ્યારે આપણે આ ટાઈપનો ડેટાબેઝ બનાવતા હોય, બરોબર, એન્ડ ઇફ વી વોન્ટ ટુ ફેચ યુઝર સ્પેસિફિક પાસપોર્ટ, બરોબર, તો આપણે એટલું તો કહી શકીએ કે there is a relation, 1-to-1 relationship exists between user table and passport table, બરોબર. તો સૌથી પહેલા છે એ એક ટૂલ છે, કદાચ આમાં છે કે મને ખબર નથી, તો આપણે db ડોટ માં આપણે છે ને આ ટેબલ્સ જેટલા પણ છે એ બનાવીએ. dbdesigner.net. આ વેબસાઇટ છે, એમાં તમે કોઈ પણ છે તમારા પણ પ્રોજેક્ટના ડેટાબેઝને તમારે આ રીતના પિક્ચરલી રિપ્રેઝેન્ટ કરવું હોય તો ડ્રો કરી શકો છો. ઇટ્સ અ ગુડ વેબસાઇટ. અને then after once you draw the table and define the dependencies, you can export it as a SQL database also. It's a good website. I am having one account over here. એક જ મિનિટ, આનો પાસવર્ડ મને ભૂલાઈ ગયો છે, હું જોઈ જોઉં. These are some of the accounts which I kept for this kind of websites. એટલે મને જનરલી બહુ યુઝ ન કરતો હોય એટલે. તો આ છે ને મેં Eloquent રિલેશનશિપને સમજવા માટે અહીંયા ડીબી ઓલરેડી બનાવેલું છે, જે આપણે પ્રેક્ટિકલી જેટલા પણ એક્ઝામ્પલ કરવાના છે એના માટે.
બરાબર. તો આ 1-to-1 રિલેશનશીપનું એક્ઝામ્પલ છે. બરાબર. આમાં તમે આ રીતના છે ટેબલ્સ બનાવી શકો છો. જો યુઝર ટેબલ છે, સપોઝ ઇફ યુ વોન્ટ ટુ મેક એન ટેબલ, ઇન્સર્ટ ટેબલ, અહીંયા ટેબલ આવી જશે. બરાબર. If I want to give any name to this table, then let us say user to ટેબલની કાંઈ કમેન્ટ લખવી હોય તો અધરવાઇઝ સેવ. તો આ યુઝર ટુ ટેબલ બની ગયું. આફ્ટર દેટ ઇફ આઈ વોન્ટ ટુ એડ એની ફિલ્ડ, લેટ અસ સે આઈડી, એની ટાઈપ, અહીંયા ડેટા ટાઈપ્સ પણ બધી અવેલેબલ છે. હું ઇન્ટીજર છે એ લખી નાખું. પ્રાઇમરી કી એને રાખવી છે, ઓટો ઇન્ક્રીમેન્ટ છે. એન્ડ ઇફ આઈ વોન્ટ ટુ ચેન્જ ધી કલર, બાય ડિફોલ્ટ છે એ નો કલર હોય છે, તો આઈડી. પછી બીજી ફિલ્ડ એડ કરવી હોય છે, લેટ અસ સે નેમ. બરોબર. તો નેમની ડેટા ટાઈપ અહીંયાથી તમે રાખી શકો છો, લેટ અસ સે વેર કેર ઓર સ્ટ્રિંગ, કોઈ પણ રાખી શકો છો. સાઇઝ ડિફાઇન કરી શકો છો, ડિફોલ્ટ વેલ્યુ આપી શકો છો. અને નેમ છે ઓટો ઇન્ક્રીમેન્ટ નહીં હોય તો લાઇકવાઇઝ તમે આ રીતના આમાં ટેબલ છે એ ક્રિએટ કરી શકો છો. બરાબર. તમે એવી જ રીતના ટેબલ અહીંયા છે એ આને ડિલીટ કરવું હોય તો રાઈટ ક્લિક કરીને ડિલીટ. તો અહીંયા મેં યુઝર ટેબલ, બરાબર, અને યુઝરનું જે આઈડી છે, બરાબર, એ કયા પાસપોર્ટ સાથે કનેક્ટેડ છે એટલા માટે યુઝરની આઈડી કીને મેં અહીંયા ડિફાઇન કરી છે પાસપોર્ટ ટેબલની અંદર યુઝર આઈડી એઝ અ ફોરેન કી તરીકે. સો હાઉ ટુ ડિફાઇન ધી ફોરેન કી, અહીંયા કેવી રીતના ડિફાઇન કરશું? તો યુઝર આઈડી નામ આપી દો, જે નાખવું હોય ટાઈપ આપી દો, એન્ડ ધેન યુ ચેક ઓવર હિયર એઝ અ ફોરેન કી. બરાબર. હવે ફોરેન કી જેવું તમે અહીંયા ચેક કરશો, જો અનચેકડ થઈ ગયું, ચેક કરશો એટલે અહીંયા નીચે પોપ્યુલેટ થાય છે કે કયા ટેબલની રેફરન્સ તરીકે ફોરેન કી છે. કે user id is a foreign key from user table and which field particularly it indicates. તો કે id, તો કે id અને name માંથી id. આ રીતના અહીંયા રિલેશનશિપ છે એ પોઈન્ટ આઉટ થતી થઈ જશે. if you remove the foreign key constraint, then the link between these two table disappears. But I want to establish the link, that is why I given a foreign key user table id update, so it points to this particular table. Generally આવી રીતના ડેટાબેઝમાં ટેબલ સ્ટોર કરવામાં આવે છે. All the relevant information related to user is not going to be stored inside the same table, but the normalization takes place. પાસપોર્ટ રિલેટેડ અલગ ટેબલ પાસપોર્ટ રિલેટેડ ફિલ્ડ સાથે હોય છે. તો પાસપોર્ટમાં એનું યુનિક આઈડી, યુઝર આઈડી એઝ અ ફોરેન કી તરીકે યુનિક આઈડી, એન્ડ પાસપોર્ટ નંબરનું ફિલ્ડ, આટલા ફિલ્ડ આમાં છે. બરાબર. હવે આ સેમ વસ્તુ આપણે છે ડેટાબેઝમાં આપણા ડોક્યુમેન્ટમાં આપણા પ્રોજેક્ટની અંદર આપણે કરવાની છે. સો લેટ મી સ્ટાર્ટ ધ થિંગ. આજે કદાચ લેક્ચરમાં છે એ આપણે 1-to-1 રિલેશનશિપ માટે ડેટાબેઝનો બેઝ ક્રિએટ કરી શકીએ. દેટ્સ ઇનફ. નેક્સ્ટ આપણે છે નેક્સ્ટ લેક્ચરમાં એને કન્ટિન્યુ કરશું. આના માટે હું એક અલગ પ્રોજેક્ટ લઉં છું, બરાબર, અને એ પ્રોજેક્ટમાં છે એ બધી રિલેશનશિપ છે એ હું તમને ઇમ્પ્લિમેન્ટ કરી અને એક્સપ્લેન કરીશ. તમે એક્ઝિસ્ટિંગ પ્રોજેક્ટમાં કરી જ શકો છો. સૌથી પહેલા ડેટાબેઝમાં આપણે જે આ ટેબલ બનાવવાના છે, બરાબર, આ ટેબલ માટે યુ હેવ ટુ ક્રિએટ model and migration. બરાબર. તો that is a repetitive task, or you had already done it, but for the first step we are executing all the steps. પછી restart હમણાં થયું એટલા માટે it will take a time to make your workspace ready, and I do not want to do anything in this project, so I am closing this project and I will take some another project, fresh project. Let us take this one, Lara project 2.
તો કમ્પેરેટિવલી આ પ્રોજેક્ટ છે એમાં બીજું કાંઈ આપણે કર્યું હોય એવું લાગતું નથી. કર્યું છે યસ. તમને જે એલોક્વન્ટના રો એસક્યુએલના એક્સેટ્રા ટાસ્ક આપ્યા છે જ કર્યું છે. તો આની અંદર હું છે એ અહીંયાથી રિલેશનશિપ સ્ટાર્ટ કરું ઇમ્પ્લિમેન્ટ કરવાની. તો અહીંયા એક પહેલાં તો કમેન્ટ આપી દો એલોક્વન્ટ. રિલેશનશિપ એમાં હવે આપણે 1 to 1 રિલેશનશિપને સમજીએ. બરાબર. તો એના માટે સૌથી પહેલા આપણે 2 ટેબલ ક્રિએટ કરવાના છે. આપણા એક્ઝામ્પલ પ્રમાણે જ આપણે ટેબલ કરીએ. યુઝર્સ ટેબલ છે એ ઓલરેડી આઈ થિંક હશે જ આમાં. બરાબર. તો યુઝર્સ ટેબલ ઇઝ ધેર. આમાં ઓફકોર્સ ફિલ્ડ થોડાક વધારે છે, પણ આપણે જે ફિલ્ડ જોઈએ છે આઈડી, બરાબર, એ છે. I will keep it as it is. Now I will create one another table. So PHP artisan make model, અને હું ક્યુ ટેબલ ક્રિએટ કરવા માંગુ છું બીજું. ઓકે, પાસપોર્ટ. સો પાસપોર્ટ, and I will also create the migration for that. So dash m થી migration create કરીએ આપણે. So model created and migration is also created successfully. Barabar. If we see, passport migration is over here. Now in the next step I have to define the field for passport table. So કયા fields છે એ આપણે અહીંયા ડિફાઇન કરવા પડશે. તો કે એક તો એનું પોતાનું આઈડી, તો દેટ ઇઝ ધેર. પાસપોર્ટ નું આઈડી છે એના માટે આપણે બીજું કાંઈ ક્રિએટ કરવાની જરૂર નથી. હવે બીજું ક્યુ ટેબલ આપણે ફિલ્ડ ક્રિએટ કરવાનું છે. તો કે એક છે એ યુઝર આઈડી એઝ અ ફોરેન કી તરીકે, અને એક નંબર છે અને આપણે અહીંયા ફિલ્ડ તરીકે લેવાનું છે. સો ફોર ધેટ timestamp as it is રાખીએ by default. So $table, અને યુઝર આઈડી છે એ યુઝર ટેબલમાં છે એ કયા ટાઈપનું છે એ અહીંયા આપણે જોઈએ. બરોબર. તો એ બાય ડિફોલ્ટ જે આઈડી આપણે ફંક્શન કોલ કરીએ છીએ એ આ ટેબલના નેમ ઉપરથી એકચ્યુઅલમાં ફિલ્ડ આવી રીતના યુઝર અંડરસ્કોર આઈડી બનાવે છે. This we already know, Laravel does for this. So I want to refer this particular field in our passport table. And what is the data type returned by this id function? A data type return કરશે. બરાબર. તો એ રિટર્ન કરશે big integer. So અહીંયા હું ફોરેન કી જે ડિફાઇન કરું એની ડેટા ટાઈપ છે એ સેમ રહેવી જોઈએ જે આઈડીની ડેટા ટાઈપ છે યુઝર ટેબલમાં, પેરેન્ટ ટેબલમાં છે. તો હું અનસાઇન્ડ big integer રાખીશ તો it will same data type it is returned by the id function. So unsigned big integer and user underscore id. So this will point out, this field will point out to the users this id field. But the thing is not complete now. જે આપણે foreign key define complete નથી કર્યું. So before that I will make a table. Next integer type ની field અને નંબર એને આપી દો ના. આપણા fields almost જેટલા મારે જે જોતા હતા એ ડિફાઇન થઈ ગયા. હવે આને મારે ફોરેન કી તરીકે ડિફાઇન કરવા માટે I have to define the constraint
foreign key constraint over here. Barabar, this is the new thing, so kindly watch it carefully. Dollar table. Barabar. Then after, if I want to create a foreign key, you will see over here many functions are available. બરાબર, એમાંથી મારે છે foreign function છે use કરવાનું છે. Let me type foreign. Foreign function will impose constraint foreign key on so and so field. તો કયા field ઉપર એ અહીંયા મારે આર્ગ્યુમેન્ટમાં કોલમનું નામ આપવાનું છે user underscore id. user id જે અહીંયા મેં લખેલું છે બરોબર, એને મારે foreign key તરીકે ટ્રીટ કરવું છે. Now I have to do chaining. Now this user id field references which table? So એના માટે references function, it will references id field, બરોબર, id field on which table? Again chaining on क्या table ઉપર? Okay, on table નું નામ શું છે? users. બરોબર, what name is given over here that you have to write down? user. તો એકચ્યુઅલમાં આપણે સિંગ્યુલર નામ આપીએ છીએ, એ પ્લુરલ છે એ લારાવેલ કરી નાખે છે. સો અહીંયા users છે, so same you have to give over here users, and that's it. અહીંયા છે એ આપણું આ જે કી છે user id કી, એને આપણે રેફરન્સીસ એઝ id તરીકે યુઝર ટેબલ્સમાં ફોરેન કી તરીકે, ફોરેન કી કન્સ્ટ્રેન્ટ તરીકે ડિફાઇન કરી. હવે આપણી ફોરેન કી છે એ અહીંયા બની ગઈ. લેટેસ્ટ હું આને કમેન્ટ કરી દઉં, બરાબર, એન્ડ let me migrate this table. So what I will see, let us see php artisan migrate. So it will migrate the last table, passport table, which is created. Other tables are already there. Now let me see the effect of it in MySQL database. The passport table database kyo cha ama? I think Lara, yeah, yes, passport. The passports table છે અહીંયા create થઈ ગયું, બરાબર. Let us see the passport tables structure. If you see over here, only one primary key is there, that is id, and user id is not defined as a foreign key over here. So that is because we didn't completed the referencing. So let me roll back the migration. So after rollback, if I refresh my database, I am not having passport table. Of course it is not. Now let me uncomment this line and migrate the table once again. Go back to the structure, and if you see over here, passports user id is a foreign key on user id column. So now this key, you can also see the symbol change over here. This is primary key symbol, this is foreign key. So now we can see that user id is a foreign key. If you insert, suppose users આપણી પાસે અત્યારે છે, yes, we are having some users having id 1 2 3 4. If you go to this table, passport table, and if you insert per operation over here, then you can see over here in user id field, you do not have to write down explicitly user id, but you are having a list of users which is came from users table. as a nick, about, etc. છે એ જુઓ તમે અહીંયા તો user છે, બરોબર. હું અહીંયા ઇન્સર્ટ ઓપરેશન કરીશ,
આ આઈડી હું અહીંયા છે define કરી શકું છું, but it is also primary and auto increment, so I can leave it, directly jump to this number, so and so passport number, right, created at so and so at, and go. So it will insert a data, that means it is associated with user id 1. So this passport is of user 1, that is this Nick Abbott. બરાબર, તો આ રીતના છે એ ફોરેન કી કન્સ્ટ્રેન્ટ છે એ આપણે વન ટુ વન રિલેશનશિપ ડિફાઇન કરવી હોય બિટવીન યુઝર્સ ટેબલ્સ એન્ડ પાસપોર્ટ્સ ટેબલ, that we can define using this particular syntax. This syntax, remember this syntax, there is one variation about this syntax also. We will see this variation in next session. અને હવે પછીની જેટલી રિલેશનશિપ આપણે સમજશું એમાં ફોરેન કી કન્સ્ટ્રેન્ટ તો આવશે જ ડિફાઇન કરવાના. બરોબર છે? અહીંયા સુધી સમજાઈ ગયું બધાને? Let me know if any doubt is there. કોઈ ક્વેશ્ચન હોય તો પૂછી લો. હા કે ના તો કયો. આટલી વસ્તુ છે ને એ યાદ રાખીને આવજો. નેક્સ્ટ લેક્ચર હવે ફરી આપણે અહીંયાથી રિપીટ નહીં કરીએ, અહીંયાથી પાછું કન્ટિન્યુ આગળ વધશે. બરોબર, ત્યારે આપણે વન ટુ વન રિલેશનશિપને કમ્પ્લીટ કરી શકશું, સમજી શકશું, અને એના પછી આપણે છે વન ટુ મેની અને મેની ટુ મેની રિલેશનશિપને સમજશું. હવે નેક્સ્ટ પાર્ટ છે એ એલોક્વન્ટ રિલેશનશિપને લખવાનો છે. દેટ ઇઝ લિટલ બિટ ટ્રિકિયર. બરોબર, વન ટુ વનમાં તો હજી ઇઝી લાગશે, નેક્સ્ટ છે એ થોડોક ટ્રિકી, જે બીજી ટાઈપ્સ છે એમાં ટ્રિકિયર લાગશે. So pay attention, regularly attend the next lectures so that you are able to understand one of the most important and novel concept of Laravel framework, that is eloquent relationship. તો આજે અહીંયા સુધી રાખીએ. બરોબર.